સુરતમાં વધી રહેલા વાહન ચોરીના ગુનામાં રાંદેર પોલીસ દ્વારા એક વાહન ચોરને ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે આ વાહન ચોર પાસેથી 7 મહિનામાં ચોરેલા 18 જેટલા વાહનો કબજે કર્યા હતા. જોકે દેશ વિદેશમાં ફરવાનો શોખ પૂરો કરવા માટે ચોરી કરતો હોવાની જાણકારી આપતા પોલીસ પણ એક સમય માટે ચોંકી ઉઠી હતી. સતત વાહન ચોરીની ઘટનાઓ સામે આવી રહી હતી ત્યારે વાહન ચોરીમાં સંડોવાયેલા ઇસમોને તપાસ માટેના આદેશ પોલીસ કમિશનર દ્વારા કરાતા સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાહન ચોરીમાં સંડોવાયેલા હોય તેવા લોકોની તપાસ ચાલી રહી હતી, જેમાં રાંદેર પોલીસને વાહન ચોરીનો ભેદ ઉકેલવામાં મોટી સફળતા મળી હતી. ત્યારે રાંદેર પોલીસે બાતમીના આધારે એક સાતીર વાહન ચોરને ઝડપી પાડ્યો છે. રાંદેર પોલીસે ઓગળ ગાર્ડન પાસેથી આ ચોરને ઝડપી પાડ્યો હતો. ગોપીપુરા ખાતે રહેતો સાજિદ દુબઈવાલા મસ્જિદ શેખને ઝડપી પાડી તેની કડકાઈથી પૂછપરછ કરતા તેણે અત્યાર સુધીમાં કુલ 19 જેટલા વાહનો ચોરી કર્યા હોવાની કબૂલાત કરી હતી. પકડાયેલા ચોરે રાંદેર અને અડાજણ જેવા વિસ્તારોમાંથી વાહનો ચોરી કર્યા હતા, જે પોલીસે કબજે લીધા છે. પોલીસે વધુ પૂછપરછ શરૂ કરતા પોલીસ પણ એક સમય માટે ચોંકી ઉઠી હતી. આ યુવક વિદેશ ફરવા જવા માટેના શોખ ધરાવતો હોવાને લઈને અલગ અલગ ધાર્મિક સ્થળ, બાગ બગીચા તેમજ જાહેર જગ્યાએ મળતી તકનો લાભ લઈ વાહનોની ચોરી કરતો હતો. ચોરીના વાહનો એક જગ્યા ઉપર સંતાડી રાખી ત્યારબાદ રાજ્યની બહાર જઈ તેને વેચીને પૈસા મેળવતો હતો અને જે પૈસા આવતા હતા એ પૈસાથી તે દેશ વિદેશમાં ફરવા જવાનો પોતાનો શોખ પૂરો કરી લેતો. પોલીસ પૂછપરછમાં કેટલાક કારણો સામે આવ્યા, જેમાં પરિવારની આર્થિક સંક્રમણ અને પોતાના મોજ શોખ અને ફરવાના શોખને લઈને આ યુવક ચોરી કરતો હોવાની કબૂલાત કરતા પોલીસે આઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને પકડાયેલા આઈસમની પોલીસે વધુ કાર્યવાહી શરૂ કરી છે. રાંદેર પોલીસે પોસ્ટે વિસ્તારમાં પેટ્રોલિંગ હતા દરમિયાન 2 દિવસ અગાઉ સાજિદ મજીદ દુબઈવાલાની ધરપકડ કરેલ છે, જેની પાસેથી એક ચોરીનું મોટરસાયકલ કબજે કરેલ અને મોટરસાયકલ કબજે કર્યા પછી યુક્તિ પ્રયુક્તિપૂર્વક તેની પૂછપરછ કરતા તેની પાસેથી કુલ્લે આજ દિન સુધી 19 બાઇક રિકવર કરવામાં આવે છે, જે પૈકી 18 ગુના સુરત શહેર પોલીસના ડિટેક્ટ થયેલા છે, જે પૈકી રાંદેરના 9 ગુના ડિટેક્ટ થયેલ છે, અડાજણના 5 ડિટેક્ટ થયેલ છે, ઉમરા પોલીસ સ્ટેશનનો 1 થયેલ છે અને સલાબતપુરાના 3 ગુના ડિટેક્ટ થયેલ છે. અને આ ઉપરાંત એક બાઇકનો ગુનો ક્યાં રજીસ્ટર થયેલ છે કે કેમ તે બાબતેની ચોકસાઈ ચાલુ છે. બેઝિકલી આ સાજિદ રાંદેર અને અડાજણ વિસ્તારમાંથી બાગ બગીચાઓ, ધાર્મિક પ્લેસ કે સ્કૂલો જ્યાં બિનવારસી માણસો, ઓછામાં ઓછા માણસોની અવર જવર કે વધુ બાઇકની અવર જવર રહેતી હોય તેવી જગ્યાઓ ટાર્ગેટ કરતો, ખાસ કરીને અડાજણના પાર્કિંગમાંથી અને રાંદેરમાં જે 9 બાઇક ચોરેલા છે તે તમામે તમામ તેણે ઉગત બોટનિકલ ગાર્ડનની સામેથી ચોરેલા છે. બાઇક ચોરી કરી પોતે મહારાષ્ટ્રમાં વેચતો હતો અને આ કાર્ય માટે તે પોતે જાતે એકલો જ ચોરી કરી અને મહારાષ્ટ્રમાં બાઇક વેચી આવતો હતો. આ અગાઉ અરજદાર પોતે રિક્ષા ચલાવતો હોવાનું કબૂલ્યું છે અને આર્થિક સંકળામણના કારણે તેણે ચોરીનો માર્ગ પકડે અને 2-4 વાર બાઇક વેચવાથી તેને થોડીક આર્થિક મદદ થતાં પ્રોત્સાહનના ભાગરૂપે તે પછી બાઇકના ચોરીના રવાડે ચડી ગયેલ. મૂળ ચડવાનું કારણ તેની પારિવારિક સમસ્યાઓ અને આર્થિક ભીસ તથા પોતે વિદેશ જવાની મહત્વાકાંક્ષા સેવતો હોવાનું પણ તેણે જણાવેલ છે, પણ જે બાબતે કોઈ આધારભૂત હકીકત મળેલ નથી. એમ પોતાના ખર્ચાને પોષવા માટે તે બાઇકના રવાડે ચડેલ હતો. બ્યુરો રિપોર્ટ, આર ફોર યુ ન્યૂઝ, સુરત.